હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ડાયાબિટીક પેશન્ટ પણ અચકાયા વગર ખાઈ શકે એવા સુગર ફ્રી મીઠા ઘૂઘરા. દિવાળી ઉપર દર વર્ષે મીઠા ઘૂઘરા તો આપણે બનાવતા જ હોય છે. ઘૂઘરા વગર તો જાણે કે દિવાળી જ અધૂરી ગણાય છે. તમે જોઈ જ શકો છો, એકદમ પરફેક્ટ નાની નાની સાઇઝના ખસ્તા ઘૂઘરા બનાવ્યા છે. સુગર ફ્રી છે તો પણ સ્વાદમાં મીઠાશ એવી જ છે જેવી નોર્મલ ઘૂઘરામાં હોય છે. કોઈને પણ વિશ્વાસ નહીં થાય કે આની અંદર ખાંડ નથી ઉમેરી. તો ચલો આ ટેસ્ટી સુગર ફ્રી ઘૂઘરા કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે સૂજી એટલે કે રવો શેકી લઈશું. એ માટે એક પેનમાં આપણે અડધો કપ જેટલું રૂમ ટેમ્પરેચરનું ઘી લેવાનું છે. ગ્રામમાં જોશો તો આ 100 ગ્રામ જેટલું મેં દેશી ઘી લીધું છે. જે 250 ml વાળા મેઝરિંગ કપ્સ આવે છે, 250 ml વાળા, એનાથી જ માપીને બધી જ વસ્તુ આપણે લેવાની છે. તો ઘી જ્યારે થોડું ઓગળી જાય એટલે આપણે 1/4 કપ જેટલો એમાં બારીક રવો ઉમેરીશું. 1 કપ અને એની ઉપર 1/4 કપ જેટલો આપણે અહીંયા રવો લીધો છે. આ રવાને આપણે હવે એકદમ ધીમા તાપે 5 થી 6 મિનિટ માટે શેકવાનો છે. જ્યાં સુધી રવાનો કલર થોડો બ્રાઉન ના આવી જાય અને સરસ એમાંથી સુગંધ ના આવવા લાગે ત્યાં સુધી એને શેકીશું. રવો જે છે ટોટલ આપણે 210 ગ્રામ જેટલો લીધો છે. 1 કપ રવો મેં ગ્રામમાં માપ્યો છે તો 170 ગ્રામ થયો હતો અને 1/4 કપ રવો 40 ગ્રામ જેટલો થયો હતો. ટોટલ 210 ગ્રામ આપણે રવો લીધો છે. અને ઘી પણ તમે જોઈ શકો છો, જાણી જોઈને મેં થોડું વધારે જ ઘી લીધું છે, કારણ કે પછીથી પણ આપણે બીજી વસ્તુ એમાં ઉમેરીશું તો ત્યારે આપણને ઘીની જરૂર નહીં પડે, એટલે મેં પહેલેથી જ વધારે ઘી લીધું છે. તો તમે જોઈ શકો છો 5 થી 6 મિનિટ લાગી છે આટલો રવો શેકાવામાં. રવાની જે ક્વોન્ટિટી છે એના ઉપર એને શેકાવાનો કેટલો સમય લાગશે એ ડિપેન્ડ કરે છે. તો સરસ સુગંધ પણ એમાંથી આવવા લાગી છે. તો હવે એની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું, જેમાં 1 ટેબલસ્પૂન ચારોલી, 2 ટેબલસ્પૂન સૂકી દ્રાક્ષ, 2 ટેબલસ્પૂન કાજુ અને 1 ટેબલસ્પૂન ચોપ કરેલી બદામ લીધી છે. તો ડ્રાયફ્રૂટને સરસ મિક્સ કરીને આપણે 1 મિનિટ માટે શેકી લેવાના છે. રવો અહીંયા એકદમ ગરમ છે તો આરામથી ડ્રાયફ્રૂટ આપણા શેકાઈ જશે. 1 મિનિટ ડ્રાયફ્રૂટને શેકી લીધા પછી હવે આપણે એની અંદર 1/4 કપ જેટલું એટલે કે આશરે 3 થી 3.5 ટેબલસ્પૂન જેટલો બેસન ઉમેરીશું. સાથે એટલી જ માત્રામાં આપણે 1/4 કપ જેટલું જ એટલે કે 3 ટેબલસ્પૂન જેટલું જેમાં સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. 1 ચમચી જેટલો એમાં આપણે ઇલાયચીનો પાવડર ઉમેરીશું. હવે બધું જ બરાબર મિક્સ કરીને 2 થી 3 મિનિટ માટે ધીમા તાપે રવાને આપણે હજી શેકવાનો છે. બેસન અને કોપરાના છીણથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે ઘૂઘરાનો, તો થોડું બેસન અને કોપરાનું છીણ એમાં ચોક્કસ ઉમેરવું. આ સ્ટેજ ઉપર જ આપણે એમાં સુગર ફ્રી પાવડર પણ એડ કરી દઈએ. તો અહીંયા મેં જે સુગર ફ્રી ગોલ્ડ પાવડર આવે છે એ લીધો છે. તો આની અંદર જે પહેલાં જે ચમચી આવે છે એ આપણે કાઢી લઈએ. એ પછી આપણે સ્વાદ મુજબ જ્યાં સુધી એમાં મીઠાશ ના આવી જાય એટલો પાવડર એમાં એડ કરવાનો છે. તો અત્યારે હું આશરે 3-4 ચમચી જેટલો જ સુગર ફ્રી પાવડર એડ કરું છું. ચાખ્યા પછી જો ઓછો લાગે તો થોડો આપણે ફરીથી ઉમેરીશું. નોર્મલી આપણે ઘૂઘરામાં રવો ઠંડો થઈ જાય એ પછી આપણે દળેલી ખાંડ ઉમેરતા હોય છે, પણ સુગર ફ્રી પાવડર છે તો ઠંડો કરવાની કોઈ ઝંઝટ નથી, ગરમ ગરમમાં જ ઉમેરી દેવાનો છે. અને જો તમારે આમાં નોર્મલ દળેલી ખાંડ ઉમેરવી હોય તો 1 કપ જેટલી એટલે કે 110 ગ્રામ જેટલી તમારે એમાં દળેલી ખાંડ ઉમેરવાની છે. તો હવે અડધી ચમચી જેટલો રવો એક પ્લેટમાં હું કાઢી લઉં છું, કારણ કે આ એકદમ ગરમ છે તો એને એમનેમ ચખાશે નહીં. થોડો ઠંડો થઈ જાય પછી એને ચાખી લેવાનો છે. તો રવો થોડો ઠંડો થયા પછી મેં ચાખ્યો છે તો મને આમાં મીઠાશ થોડી ઓછી લાગી છે. તો ફરીથી થોડો સુગર ફ્રી પાવડર આપણે એમાં એડ કરીશું. જ્યાં સુધી પ્રોપર એમાં મીઠાશ ના આવી જાય રવામાં એટલું આપણે એમાં સુગર ફ્રી પાવડર એડ કરવાનો છે. અને આ જે નાની બોટલ હતી સુગર ફ્રીની એ 150 રૂપિયાની આવે છે, જ્યારે 150 રૂપિયામાં નોર્મલ તમે સાદી જે ખાંડ ખરીદો એ 3-4 કિલો જેટલી આવી જાય છે. એટલે જ માર્કેટમાં સુગર ફ્રી ઘૂઘરા મળે તો છે પણ ઘણા મોંઘા મળે છે. અને ખરેખર એ લોકો સુગર ફ્રી એડ કરે છે કે નોર્મલ સાદી ખાંડ, એ પણ એક ડાઉટ રહે છે મનમાં. તો આ જ રીતે ઘરે તમે સુગર ફ્રી મીઠાઈ રેડી કરી શકો છો. તો સરસ બ્રાઉન કલરનો રવો શેકાઈ જાય એટલે ગેસ બંધ કરીને આપણે એક અલગ વાસણમાં એને કાઢી લઈશું. ટોટલ 8 થી 9 મિનિટ આપણે રવાને શેક્યો છે, શરૂથી લઈને અંત સુધી. તો હવે આ રવાને આપણે ટોટલી પંખા નીચે રાખીને ઠંડો થવા દઈશું. રવો જ્યાં સુધીમાં ઠંડો થાય છે ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈશું. એ માટે એક થાળામાં આપણે 1/4 કપ જેટલો મેદો લઈ લઈશું. 1/4 કપ આપણે રવો લીધો હતો તો એની સામે 1/4 કપ જેટલો મેદો લેવાનો છે. પણ એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા મેં સુગર ફ્રી પાવડર એડ કર્યો છે એટલે મેં 1/4 કપ જેટલો મેદો લીધો છે લોટ બાંધવામાં. પણ જો તમે દળેલી ખાંડ ઉમેરતા હોય તો ક્વોન્ટિટી એની વધી જશે રવાની, એટલે આટલો મેદો નહીં ચાલે. ત્યારે તમારે જો દળેલી ખાંડ લેતા હોય નોર્મલ તો તમારે 1.5 કપથી લઈને 1.25 કપ જેટલો લોટ બાંધવા માટે મેદો લેવાનો છે. હવે એની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલું દેશી રૂમ ટેમ્પરેચરનું જ ઘી ઉમેરી દઈશું.
તો જે મેઝરિંગ સ્પૂનનું ટેબલ સ્પૂન આવે એનાથી જ માપીને 2 ટેબલ સ્પૂન મેં અહીંયા ઘી ઉમેર્યું છે. ઘીને સરસ રીતે આપણે મસળીને મેદામાં મિક્સ કરી લેવાનું છે. લોટમાં મુઠ્ઠી બંધાઈ શકે એટલું આપણે ઘીનું આમાં મોણ એડ કરવાનું હોય છે. તો સરસ રીતે ઘીને મેદામાં મિક્સ કરીને આપણે એની જે મુઠ્ઠી છે એ બાંધીને જોવાની છે. તો તમે જોઈ શકો છો પરફેક્ટ આની મુઠ્ઠી બંધાય છે, બિલકુલ પણ છૂટું નથી પડતું. તો હવે આપણે થોડું થોડું કરીને એમાં પાણી ઉમેરીશું. જો તમને લાગે કે વિખેરાય છે મિશ્રણ તો તમારે એમાં અડધી ચમચી ઘી ઉમેરી શકાય છે બીજું. તો થોડું થોડું પાણી ઉમેરીને મીડિયમ સોફ્ટ આપણે લોટ બાંધવાનો છે. એકદમ વધારે પોચો પણ નહીં, એકદમ વધારે કઠણ પણ નહીં, એ રીતનું. તો 1/4 કપ પાણી તો મેં એમાં ઉમેરી દીધું છે. જરૂર લાગે તો 1 ચમચી પાણી બીજું ઉમેરીને લોટ બાંધી લેવાનો છે. તો લોટને બાંધ્યા પછી સરસ આપણે મસળી લેવાનો છે. આટલો લોટ બાંધવામાં 1/4 કપની ઉપર 1 ટેબલસ્પૂન પાણી મેં યુઝ કર્યું છે. તો લોટને સરસ 2 થી 3 મિનિટ માટે મસળીને આપણે સ્મૂથ કરી લેવાનો છે અને હવે ઢાંકીને એને 10 મિનિટનો આપણે રેસ્ટ આપીશું. લોટને મેં 10 મિનિટનો રેસ્ટ આપી દીધો છે. હવે આપણે લોટને ચેક કરી લઈએ. તો પરફેક્ટ આપણો જે લોટ છે સેટ થઈ ગયો છે. તો ફરીથી એકાદ વાર આપણે એને મસળી લઈએ અને હવે આપણે એમાંથી નાની નાની સાઇઝના લુઆ તોડીને તૈયાર કરીશું. ઘૂઘરાની જે રીતની સાઇઝ રાખવી હોય એ રીતના તમારે લુઆ રેડી કરવાના છે. હવે મેં એક પાટલી લઈ લીધી છે. એની ઉપર આપણે લુઓ મૂકીને મીડિયમ પતલી પૂરી વણી લઈશું. પૂરી જે છે વધારે પડતી જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં, એ રીતની આપણે મીડિયમ જ રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો મીડિયમ પતલી આ રીતની મીડિયમ થિકનેસની આપણે પૂરી વણવાની છે. હવે આપણે જે પૂરી છે એની કિનારી ઉપર સાઈડ ઉપર આ રીતે પાણી લગાવી દઈએ, જેથી આપણા ઘૂઘરા સરસથી સીલ થઈ જશે અને તળતી વખતે તેલમાં ખુલી નહીં જાય. ઘણા લોકોને ઘૂઘરા તેલમાં ખુલી જતા હોય છે. તો આ રીતે પ્રોપર તમે જો પાણી લગાવીને બનાવશો તો બિલકુલ ખુલશે નહીં. તો જે આપણો રવો શેક્યો હતો એ પણ ટોટલી ઠંડો થઈ ગયો છે. હવે આપણે 1 ચમચી જેટલો જે રવો છે એ ઘૂઘરાની આ રીતે જે પૂરી છે એના સેન્ટરમાં મૂકી દઈએ. સાઈડ ઉપર કિનારી ઉપર બિલકુલ પણ રવો ના ચોંટે એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો ઘૂઘરો પ્રોપર સીલ નહીં થાય અને તેલમાં ખુલી જશે. હવે આપણે પાટલી ઉપર રાખીને જ આ રીતે ઘૂઘરાને ફોલ્ડ કરી લઈશું. અહીંયા હું આજે એકદમ નાની નાની સાઇઝના ઘૂઘરા બનાવું છું. તમારે મીડિયમ કે મોટી સાઇઝના બનાવવા હોય તો એ રીતે પણ બનાવી શકો છો. તો સરસ ઘૂઘરાને આપણે સીલ કરી દેવાનો છે અને સીલ કર્યા પછી આપણે એમાં ડિઝાઇન એટલે કે કાંગરી બનાવીશું. તો આજે આપણે હાથથી જ એમાં કાંગરી બનાવીશું. એ માટે થોડો આ રીતે લોટ ખેંચીને એને ફોલ્ડ કરી દેવાનું છે. ફરીથી થોડો લોટ ખેંચીને ફોલ્ડ કરી દઈશું. એવું આપણે છેલ્લે સુધી કરતું આવવાનું છે. તો તમે જોઈ શકો છો આ એક ઘૂઘરો આપણો રેડી થઈ ગયો છે. બધા જ ઘૂઘરા આપણે બાકીના આ જ રીતે બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ અહીંયા તમે જોઈ જ શકો છો મેં બધા જ ઘૂઘરા રેડી કરી લીધા છે. અડધો કલાકનો મને સમય લાગ્યો છે, કારણ કે નાના ઘૂઘરા બનાવ્યા છે તો સમય અને મહેનત પણ એમાં વધારે લાગે છે, પણ મારે નાના જ બનાવવા હતા. તો ઘૂઘરાને અહીંયા મેં ભીનું કપડું કરીને નીચવીને આ રીતે ઢાંકીને રાખ્યા હતા, જેથી બિલકુલ સુકાઈ ના જાય. તો હવે એને આપણે ફ્રાય કરીશું. તેલ મેં પહેલેથી જ ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. જ્યારે તેલ મીડિયમ ગરમ હોય ત્યારે આપણે એક એક કરીને એમાં થોડા ઘૂઘરા એડ કરીશું. બાકીના જે ઘૂઘરા છે આપણે બીજા બેચમાં ફ્રાય કરવાના છે. તો અમુક સેકન્ડ થાય એટલે આપણે જારાથી એને ઉલટ પલટ કરી દેવાના છે અને જારાથી આ રીતે ફેરવતા ફેરવતા આપણે સરસ અને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. ટોટલ 5 થી 6 જ મિનિટ લાગી છે અને સરસ આપણા ઘૂઘરા જે છે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો એક મોટા જારાની મદદથી આપણે એક્સ્ટ્રા તેલ નિતારીને એને એક ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું. ઘૂઘરા જો તમે પ્રોપર સીલ કર્યા હશે તો એક પણ ઘૂઘરો તમારો તેલમાં ખુલશે નહીં. તો સેમ આ જ રીતે બાકીના જે બીજા બેચના ઘૂઘરા છે એને પણ આપણે ફ્રાય કરીને કાઢી લેવાના છે. તમે જોઈ જ શકો છો એકદમ પરફેક્ટ નાની નાની સાઇઝના ઘૂઘરા રેડી કર્યા છે. તો ઘૂઘરાને અહીંયા મેં બારીક કાપેલા પિસ્તાથી ગાર્નિશ કરી લીધા છે. જો તમને મારી આજની આ સુગર ફ્રી ઘૂઘરાની રેસીપી પસંદ આવી હોય તો આ દિવાળી ઉપર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. બિલકુલ નોર્મલ ઘૂઘરા જેવા આપણે ખાતા હોય એવી જ આની મીઠાશ છે. તો ડાયાબિટીક પેશન્ટ પણ આરામથી એને ખાઈ શકશે. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.